વહેલી સવારથી જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેનું મતદાન શરૂ થયું છે ત્યારે મંત્રી કુંવરજી બાવળિયાએ પણ મતદાન કર્યું। જસદણમાં કુંવરજી બાવળિયાએ મતદાન કર્યું। પોતાના વતનમાં પરિવાર સાથે મતદાન કર્યું। કુંવરજી બાવળિયાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પહોંચ્યા હતા। કુંવરજી બાવળિયા જેમણે મતકુટીરમાં જઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો। પરિવાર સાથે મત આપવા માટે પહોંચ્યા હતા કુંવરજી બાવળિયા। तालुका प्राथमिक कन्या शाळा खातेथी अमारा उम्मीदवार अने मैं मारा दीकरा डॉक्टर मनीषभाई सौए साथे मळीने मतदाननी शरूआत कराई छे। अमारा विछिया तालुकानी 18, जसदण तालुकानी 22 तालुका पंचायतनी सीटोनुं मतदान छे। एक प्रमाणे विछिया जिल्ला पंचायतनी 3 अने जसदण जिल्ला पंचायतनी 5 आम कुल 8 एटले अमारी कुल तालुका पंचायतनी 40 अने जिल्ला पंचायतनी 8 चूंटणीओनुं आज मतदान है।